હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હિરુમાં. આજે આપણે બનાવીશું પૌવા અને બટેટાનો નાસ્તો. પૌવા અને બટેટા તમે ઘરે ખાતા જ હોય છે, પણ આજે આપણે બનાવીશું પૌવા અને બટેટાના ઢોકળા. એના માટે 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, અડધા કપ જેટલો રવો અને 1 કપ જેટલા ચોખાના પૌવા અને કાચા બટેટા લીધેલા છે. પૌવાને આપણે એક ચાળણી અંદર નાખીને આવી રીતે જે એક્સ્ટ્રા કચરો હોય છે એ ચાળીને કાઢી લઈશું. અને હવે આપણે પૌવાને ધોઈ લઈશું અને પૌવાને આપણે થોડી વાર માટે આમનો જ પલળવા દઈશું. હવે આપણે અડધા કપ જે રવો લીધો છે એ લઈશું અને 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે એ લઈશું અને આ બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. 1 કપ જેટલું દહીં લીધેલું છે, ખાટું દહીં લીધેલું છે. જો ખાટું દહીં ન હોય તો એની જગ્યાએ તમે છાશ પણ લઈ શકો છો. હવે આપણે દહીંને સરસ રીતે આની અંદર મિક્સ કરી દઈશું અને થોડું પાણી લેશું. થોડુંક આપણે જ્યાં લગ્યા ઘટ ન થાય એટલું જ પાણી લેવાનું છે. બહુ જાજુ આપણે આનો પતલો નથી કરવાનું. હવે આ રેડી થઈ ગયું છે. હવે આપણે આને 5 મિનિટ અલગ સાઈડમાં રાખી દઈશું અને જે આપણે બટેટા લીધા છે એની આપણે છાલ ઉતારી લેશું. બટેટા આપણે કાચા લીધા છે અને હવે આપણે બટેટાને છીણી લેશું. જે આપણે ખમણીમાં મોટું હોય છે એ ખમણ આપણે બનાવશું. આનું એકદમ ઝીણું નહીં કરીએ. તમે જોઈ શકો છો કે એકદમ જાડું ને સરસ થઈ રહ્યું છે. સરસ રીતે બટેટા છીણાઈ ગયા છે અને હવે આપણે આની અંદર પાણી નાખશું અને બટેટાને સરસ રીતે ધોઈ લઈશું કે જેથી કરીને એનો સ્ટાર્ચ અંદર ન આવે. નહીંતર બટેટાનું જે સ્ટાર્ચ લીધેથી ઢોકળું આપણું કાળું થઈ જશે. હવે આપણે આની અંદર આ બટેટા નાખી દઈએ, જે ખમણીને રાખ્યા છે એ, અને પૌવા પણ સરસ રીતે પલળી ગયા છે અને એકદમ છૂટા થઈ ગયા છે. એ પણ આપણે અંદર નાખી દઈશું. અડધી ચમચી હળદર એડ કરશું અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે 2 ચમચી, જે મેં વાટીને લીધી છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે ચમચીથી પણ મિક્સ કરી શકો છો અને હાથથી પણ, હાથના મદદથી સરસ રીતે એકદમ મિક્સ થઈ જાય છે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢોકળાની જે પ્લેટ હોય છે એ લેશું અને એની ઉપર તેલ લગાવશું અને હવે આપણે આની અંદર ખાવાના સોડા એડ કરશું, લીંબુ એડ કરશું ઉપરથી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. 1 મિનિટ માટે આપણે આને આવી જ રીતે હલાવતા રહીશું કે જેથી કરીને સરસ રીતે આથો આવી જાય. હવે આપણે આની અંદર આ બેટરને નાખી દઈશું. એકદમ આપણે બેટરને આપણે હાવ આછું આવે એવું નથી કર્યું, એકદમ લચકો થાય એવું જ આપણું બેટર છે. આપણે આની ડીશની અંદર સરસ રીતે પાથરી દઈશું. આવી રીતે ચમચીની મદદથી તમે બેટરને પાથરી શકો છો અને સરસ રીતે જે રીતે તમારે થીક રાખવા હોય તો તમે થીક પણ રાખી શકો છો. ઉપરથી આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને હવે મેં ઢોકળિયાને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું પાણીને. ઢોકળિયું ગરમ થઈ ગયું છે. હવે આપણે આની ઉપરથી જે આપણે પ્લેટ તૈયાર કરીને રાખી હતી એ મૂકશું. કોથમીર નાખવાનું છે. એ વિડીયો થોડોક સ્કીપ થઈ ગયો છે, પણ ઉપરથી કોથમીર નાખી દેવી. હવે આપણે લસણની ચટણી બનાવશું. ઢોકળા માટે સર્વ કરવા માટે 3 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને ચપટી જેટલી હિંગ એડ કરશું અને 1 ચમચી જેટલી લાલ ચટણી એડ કરશું. જે લસણવાળી ખાંડેલી છે એ ચટણી લીધેલી છે અને ગેસ આપણે હાવ ધીમો જ રાખશું, નહીંતર ચટણી બળી જશે તરત જ. એટલે ગેસ હાવ ધીમો રાખીને આપણે સરસ રીતે આને હલાવી લેશું. તેલની અંદર ચટણીને મિક્સ કરી લેશું અને થોડું પાણી એડ કરશું કે જેથી કરીને ચટણી આપણે એકદમ સ્મૂધ થઈ જાય અને જે ગાંઠા હોય એ ઓલા થઈ જાય. એટલે આપણે આની અંદર 4 થી 5 ચમચી જેટલું જ પાણી લીધેલું છે, ઝાઝું પાણી નથી લેવાનું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, ચપટી હિંગ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. આપણે આ ચટણીને 1 મિનિટ માટે ઉકળવા દેવાની છે અને પછી એની અંદર આપણે લીંબુનો રસ એડ કરશું
આ ચટણીની અંદર ખાટું, મીઠું અને તીખું ત્રણેય ટેસ્ટ આવે છે, એટલે ખાવામાં ખૂબ જ મજા આવે છે. અને તમે થેપલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે પણ ખાઈ શકો છો. સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ઢોકળા જોઈ લઈએ. ઢોકળા આપણા સરસ રીતે થઈ ગયા છે. તમે આવી રીતે છરીની મદદથી જોઈ શકો છો. 2-3 જગ્યાએ છરી આવી રીતે લગાવીને જોવાની કે ઢોકળા આપણા સરસ રીતે બફાઈ ગયા છે કે નહીં. હવે આપણે આને બહાર કાઢી લઈશું. 10 મિનિટ 5 થી 7 મિનિટની અંદર જ ઢોકળા આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં રાખશું અને છરીની મદદથી કાપી લેશું. થોડી વાર માટે ઠરવા દેવાનું અને પછી જ આને કાપવાનું, એટલે કે જેથી કરીને સરસ રીતે ઢોકળા આપણા નીકળી જાય. તમે પૌવા અને બટેટા તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આ અલગ એક રેસીપી છે નાસ્તા માટેની, જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. આમાં ઝાઝો તેલનો ઉપયોગ પણ નથી થયેલો. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવું નીકળી ગયું છે અને ઇઝીલી જો થોડી વાર ઠરી જાય તો નીકળી જાય છે. ગરમ ગરમ હશે તો થોડુંક ચોટી જશે. એકદમ સોફ્ટ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. નાના બાળકોથી લઈને મોટા લગીને બધાને આ હેલ્ધી નાસ્તો ખૂબ જ ગમે છે. તો તમારા ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો આ પૌવા બટેટાના ઢોકળા, જે અલગ એક નવીન રેસીપી છે અને નવો નાસ્તો છે. આને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. સવારે કે સાંજ માટે એક અલગ નાસ્તો છે. તો તૈયાર થઈ ગયા છે આપણા પૌવા બટેટાના ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમને આ રેસીપી કેવી લાગી. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.